जय श्री कृष्ण बधाने। आज આપણે બનાવીશું એકદમ ઠંડી લસ્સી બનાવીશું દહીંમાંથી બનતી। તો એની સામગ્રી જોઈ લઈએ। અને અત્યારે એકદમ ઉનાળાની સિઝન છે અને આવી લસ્સી જો જમ્યા પછી તથા સાંજે 5 વાગ્યાની આસપાસ પીએ તો બહુ સરસ લાગે છે। અને એકદમ આ ઠંડી લસ્સી બનાવવાની છે અને એકદમ ફેટવાળું દૂધ લેવાનું છે, જે અમૂલનું આવે છે એ। એટલે મેં પહેલાં વિડીયો ઉતાર્યો નથી, આ રીતે મેં દહીંને જમાવી દીધું છે રાતે, કારણ કે આને આપણે બહુ વાર નથી રાખવાનું। બહુ વાર 2 દિવસનું લઈશું તો બહુ ખાટું દહીં થઈ જશે, એટલે એક રાતે જે દહીં આપણે પલાળ્યું હોય એ જ સવારે લસ્સી બનાવવામાં ઉપયોગ લઈ લેવાનો છે, જેથી કરી અને એકદમ ખાટું દહીં ન થઈ જાય। તો મેં એક રાત માટે જ રાખ્યું હતું અને એની આવી રીતે દહીં થઈ ગયું છે। હું તમને બતાવીશ। એકદમ અત્યારે ચોસલા પડે એવું જ એટલું બધું મેં નથી કર્યું। જો આ રીતનું દહીં રાખવાનું છે, થોડું ઢીલું રાખ્યું છે મેં। અને એકદમ અમૂલની મેં ફૂલ ફેટવાળું દૂધ લીધું છે અને એને મેં જમાવડાવ્યું છે। ત્યાર પછી આ તૂટી ફૂટી છે, બદામ છે, આ કાજુ છે અને આ છે ચાસણી છે, જે મેં તૂટી ફૂટીનો વિડીયો અપલોડ કર્યો હતો હમણાં 1-2 દિવસમાં જ હું અપલોડ કરીશ અત્યારે। અને મેં આ તૂટી ફૂટીનો વિડીયો બતાવ્યો છે। તો એ તૂટી ફૂટી બનાવ્યા પછી જે ચાસણી બચે છે એની આપણે અત્યારે લસ્સી બનાવવાની છે, એકદમ કલરફુલ। ત્યાર પછી ખાંડ લીધી છે, આપણે ચાસણી લીધી છે આ તો તૂટી ફૂટીમાંથી બચી છે તો એની ખાંડ લઈશું, પણ ખાંડ કેવું કે આપણે ચાખીને લઈશું કે કેવું આપણું ગળ્યું થયું છે, એ પછી ખાંડ નાખીશું। પણ પહેલાં આપણે ચાસણી નાખીશું। તો આટલી સામગ્રી પડે છે। તો ચાલો બનાવી દઈએ લસ્સી। હવે તમે જોઈ શકો છો, જો આ રીતે બદામ અને કાજુને ક્રશ કરી દેવાના છે, એકદમ ખાંડણીમાં જ કરવાના છે, મિક્સરમાં નહીં કરવાના, કારણ કે આટલા તમે રાખશો તો એકદમ ક્રન્ચી ટેસ્ટ આવશે લસ્સીમાં। અને આપણે અત્યારે લસ્સી જે બનાવવાની છે એકદમ ડ્રાયફ્રૂટથી ભરપૂર બનાવવાની છે, એટલે જેટલું બને એટલું ડ્રાયફ્રૂટ વધારે નાખશો તો આ લસ્સી બહુ સરસ થાય છે। આપણે લસ્સીમાંય નાખીશું અને ઉપર સર્વ કરવામાં નાખીશું। તો આટલા આપણે અડધી વાટકી મેં અત્યારે ડ્રાયફ્રૂટ લીધા છે। તો હવે આપણે આને સાઈડમાં રાખી અને બીજી પ્રોસેસ કરીએ। આપણે એકદમ સરસ, આ મારું 500 ગ્રામ દૂધની કોથળી છે, એનું દહીં 500 ગ્રામનું છે। તો મારે લગભગ 2 થી 3 ગ્લાસ બનાવવાના છે। તો એ રીતે માપથી આવી રીતે મિક્સર જાર લેવાનું છે અને એમાં દહીં નાખી દેવાનું છે। આપણે એકદમ થોડું ક્રીમી બનાવવાનું છે, કારણ કે એકદમ મારી મલાઈવાળું દૂધ છે, એટલે એકદમ સરસ ક્રીમી થશે લસ્સી। બસ આપણે અડધું દહીં મેં અત્યારે લીધું છે, તમે જોઈ શકો છો મેં અડધું જ દહીં લીધું છે। હવે આપણે આ દહીં મિક્સર જારમાં નાખી દીધા પછી આપણે જે આ કાજુનો ભૂકો છે એ લેવાનો છે। લગભગ તમારે જેટલું તમે કેટલું વધારે ખાવ છો એ પ્રમાણે નાખવાનું છે। હું અત્યારે 2.5 ચમચી નાખીશ કાજુ અને 2 ચમચી બદામ નાખીશ। બહુ જ સરસ ડ્રાયફ્રૂટ લસ્સી સરસ થાય છે, જરૂર એકવાર ટ્રાય કરજો આ લસ્સી બનાવવાને માટે। હવે આ અત્યારે ચાસણી લીધી છે, ચાસણી બી અત્યારે જ આપણે નાખી દેવાની છે। અત્યારે હું અડધી જ નાખીશ અને પછી જરૂર પડશે તો આપણે હજુ વધારે નાખીશું। હવે ચાસણી નાખ્યા પછી થોડોક ગ્રીન કલર થઈ ગયો છે, તો આપણે હજુ થોડોક ફૂડ કલર નાખીશું, કારણ કે આપણે ગ્રીન બનાવવાની છે લસ્સીને, એકદમ ડ્રાયફ્રૂટ ગ્રીન લસ્સી બનાવવાની છે। તો થોડોક આટલો આપણે કલર નાખી દઈશું, જે એકદમ ફૂડ કલર આવે છે એ નાખી દેવાનો છે અને આ રીતે થોડું હલાવી દેવાનું છે। તો તમે જોઈ શકો છો સરસ એકદમ કલર આવી ગયો છે આપણી લસ્સીમાં। અને તમે જોઈ શકો છો જેવી લસ્સી આપણી બારે મળે છે એ જ ટાઈપનું મારું દહીં બી છે। જો તમે આટલું મલાઈવાળું દહીં લો અને તમારે જો મિક્સરમાં ક્રશ ના કરવું હોય અને હાથથી બી તમે ઝરણીથી કરો ને તો બી એકદમ લસ્સી સરસ થઈ જાય છે, કારણ કે એકદમ પેલું તમે લ્યો ને વધારે પડતું કઠણ દહીં ચોસલા પડે એવું તો વધારે મિક્સરમાં ક્રશ કરવું પડે છે, પણ મેં થોડુંક આવું પ્રવાહી જેવું રાખ્યું છે એટલે આપણે આસાનીથી રહે। તો હવે આપણે આને મિક્સરમાં આ રીતે ચાલુ બંધ જેથી કરી અને આપણે કાજુ અને બદામ નાખી છે એકદમ પાવડર ન બની જાય। આ રીતે થોડી વાર ચાલુ બંધ કરશો એટલે એકદમ સરસ આપણે ક્રીમી ટેસ્ટ આવશે। હવે આપણે ચેક કરી દઈએ। તમે જોઈ શકો છો એકદમ સરસ પ્રવાહી જેવું થઈ ગયું છે।
તો આપણે જેવું લસ્સીનું આપણે રાખવાનું છે એ ટાઈપનું જ આપણું થઈ ગયું છે. હવે આપણે આને કાઢી લઈશું, આને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે ફરી ખાંડ નાખવાની છે, કારણ કે મેં ચાખી જોયું હતું તો જેટલી આપણે ચાસણી છે એના કરતાં થોડું હજુ ખાટું લાગે છે. તો આપણે 2 થી 3 ચમચી ખાંડ નાખીશું આમાં. આ રીતે આખી ભરી અને હું અત્યારે 3 ચમચી ખાંડ નાખું છું, કારણ કે લસ્સી એકદમ સરસ મલાઈવાળી, ડ્રાયફ્રૂટથી ભરપૂર અને થોડી ગળી હોય તો જ સારી લાગે છે. મારી ચાસણી બી એકદમ ગળી જ છે, પણ તો બી મારે દહીં વધારે હતું એટલે મારે થોડુંક ખટાશ લાગે છે. તો હવે ફરી એકવાર મિક્સરમાં હું ક્રશ કરી દઉં. હવે તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી લસ્સી તૈયાર થઈ ગઈ છે. અને જો આ રીતે થોડાક બદામ અને કાજુના પીસ બી રહ્યા છે, એટલે એકદમ આપણને મોંમાં સરસ લાગે છે, ક્રન્ચી ટેસ્ટ. જો આ રીતે મેં એટલે જ એકદમ પાવડર જેવું દરદરું નથી કરી દીધું, કારણ કે હજુ આપણે એકવાર ઉપરથી નાખવાના છે તો સરસ ટેસ્ટ આવે છે. તો હવે આપણે આને સર્વ કરીશું. હવે આપણે થોડી તૂટી ફૂટી, આ તમે જોઈ શકો છો મેં જાતે ઘરે જ બનાવી છે. તરબૂચની છાલ આવે એમાંથી મેં આ રીતે ઘરે જ તૂટી ફૂટી હવે આપણે તૂટી ફૂટી નાખી દઈશું. આ રીતે તમને જેવી ભાવતી હોય એ પ્રમાણે નાખવાની છે. લગભગ આ જેટલી મારી 3 ચમચી છે તો 3 ચમચી જેટલી નાખી દઈશ. 2 ગ્લાસ જેટલું જ મેં બનાવ્યું છે, બહુ વધારે નથી બનાવ્યું મેં લસ્સી. હવે આપણે લસ્સીને ગ્લાસમાં સર્વ કરીશું. જો આ રીતે સર્વ કરો ને તો જેને ના ભાવતું હોય ને એને બી ખાવાનું મન થઈ જાય. આ રીતે ડ્રાયફ્રૂટ લસ્સી. અને અત્યારે ઉનાળો છે તો જરૂરથી આવું ઘરે બનાવી અને આપણી ઘરની વસ્તુથી જ એકદમ ચોખ્ખું સરસ બનાવી અને પીવું જોઈએ. તો આ રીતે તમે જોઈ શકો છો કમ્પ્લીટ મારી 2 ગ્લાસ થઈ છે. અને એકદમ મેં આ રીતે તૂટી ફૂટીથી ભરપૂર છે મારી લસ્સી. ડ્રાયફ્રૂટથી બી એટલી ભરપૂર છે. વધારે નાખો એટલું જ વધારે લસ્સી સરસ લાગે છે. તો કમ્પ્લીટ મારી 2 ગ્લાસ થઈ ગઈ છે. હવે આપણે ઉપરથી હજુ આપણે ડ્રાયફ્રૂટ નાખીશું થોડુંક, કારણ કે સર્વ કરવા માટે થોડુંક તો ડ્રાયફ્રૂટ આ રીતે નાખવું જોઈએ તો સરસ લાગે છે. થોડોક આ રીતે બદામ છે, થોડું કાજુ છે, આ રીતે સરસ એકદમ બહુ સરસ લસ્સી થાય છે. અને જો મલાઈવાળું દહીં હોય ને તો એકદમ સરસ થાય છે. તો મારી ડ્રાયફ્રૂટ લસ્સી તૈયાર થઈ ગઈ છે. જરૂરથી તમે બધા ટ્રાય કરજો. અને આ રેસીપી મારી કેવી બની એ મને જરૂરથી કમેન્ટમાં જણાવજો. અને હા, હજુ આપણે ઉપર સર્વ કરવા માટે ગુલાબની આ રીતે પાંદડી છે, જે હું ભગવાનને આ રીતે ફૂલ ધરાવતા હોય એ પછી એને થોડું સૂકવી દેવાના. અને આ એકદમ અત્યારે ગુલાબની સુગંધ આવે છે, સૂકવેલા ગુલાબની. તો મેં ફ્રીજમાં રાખી દીધું હતું આ રીતે. તો આપણે હવે થોડુંક આ રીતે ગુલાબની પાંદડીથી સર્વ કરીશું. અને હવે આપણે જો પીવી હોય તો લગભગ એને કલાક માટે ફ્રીજમાં મૂકી દેવાની છે. ફ્રીજમાં મૂકી દો એટલે એકદમ ઠંડી લસ્સી આપણી બહુ સરસ થાય છે. તો આ લસ્સી એકદમ સરસ તૈયાર થઈ ગઈ. તમે જોઈ શકો છો એકદમ ભરપૂર ડ્રાયફ્રૂટથી આ રીતે સરસ બને છે. અને ઘરે જરૂરથી અચૂક ટ્રાય કરજો જ આ લસ્સીને, કારણ કે આપણા ઘરની વસ્તુથી જ એકદમ સરસ આ વસ્તુ અત્યારે થાય છે. તો જરૂરથી આ રેસીપી જો તમને બધાને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, બેલ આઇકન બટન દબાવી વિધિ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, નવા સબસ્ક્રાઈબરો પહેલી વાર જો વિડીયો જોતા હો તો જરૂરથી આમ મારી રેસીપી ને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને આવા અવનવા વિડીયો હું એકદમ સરસ આવા કલરફુલ વિડીયો હું અપલોડ કરું તો તમે બનાવી શકો, જોઈ શકો અને બનાવી શકો. તો બધાને જય શ્રી કૃષ્ણ.